માંગરોળ ખાતે આશા વર્કર બહેનોએ ધરણા ઉપર ઉતરી આવી છે. પોલિયોનો બહિષ્કાર કરીને નારી શક્તિ રણચંડી બની છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળના ટાવર મેદાન પાસે જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની આશા બહેનો ધરણા પર બેઠી છે. અંદાજિત 600 થી પણ વધુ બહેનો આજરોજ પોતાની માંગને લઈને ધરણા પર બેઠા છે. માંગરોળ ખાતે આશા વર્કર બહેનોએ ધરણા કર્યા છે. પોલિયોનો બહિષ્કાર કરીને નારી શક્તિ રણચંડી બની છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળના ટાવર મેદાન પાસે જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની આશા બહેનો ધરણા પર બેઠી હતી. બંને જિલ્લાની અંદાજિત 600 થી પણ વધુ બહેનો ટાવર મેદાન પાસે એકઠી થઈને પોતાની વિવિધ માંગણીઓને લઈ ગીતો ગાયા હતા, તેમજ સૂત્રોચ્ચાર કરીને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આશા બહેનોની કામગીરી સામે લઘુત્તમ વેતન, ઝેરોક્સના પૈસા તેમજ અન્ય વિવિધ માંગણીઓ સાથે તેઓ ધરણા પર ઉતર્યા છે અને આગામી સમયમાં જો તેમની માંગનો સ્વીકાર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અમારે એક માંગણી છે કે અમારે વાઉચર પ્રથા જોઈએ જ નહીં, અમારે લઘુત્તમ વેતન જોઈએ. કારણ કે આજે 50 રૂપિયાના વાઉચર બહાર પાડે છે, કાલે 50 રૂપિયાના વાઉચર કાઢી નાખે છે, તો અમને કઈ રીતે અમારે આ મોંઘવારીમાં પૂરું કરવું પડે? આજે અમે બે જિલ્લાના બહેનો ભેગા થયા છે, સોમનાથ જિલ્લો અને જૂનાગઢ જિલ્લાની બહેનો ભેગી થઈ છે અને અમે અહીંયા ઉગ્ર આંદોલનની તૈયારીમાં છીએ. અત્યારે અમે માંગરોળ ટાવર ચોક મેદાનમાં ભેગા થયા છીએ અને જો હજી સરકાર પણ અમારો કઈ નિર્ણય નહીં લે તો અમે ઉગ્ર આંદોલનની તૈયારીમાં છીએ. માંગ છે લઘુત્તમ વેતન છે, આ મોંઘવારી સમયમાં 3000 ડુપ્લી આપી ક્યારેય પોસાય અને 50% વધારો આપે તો અમુક જગ્યાએ આપતા હશે અને અમુક જગ્યાએ આપતા નથી. જેક્સના પૈસા આપવાના છે તો એ પણ બેરું ના મળતા નથી અને અત્યારે પોલિયોની કામગીરીને બહિષ્કાર કરીને આ લોકો આવ્યા છે. પોલિયોની કામગીરી કરતા નથી. આ 10 વર્ષથી પોલિયોની કામગીરી આશા બેનો કરે. જિલ્લાનું ચેકિંગ પણ આવે અને ગામડે ગામની અંદર વાડીની અંદર એક એક ખૂણે જઈને ચેક કરે કે કયું બાળક રહી ગયું છે. બરાબર, તો આજે અમે જિલ્લાવાળા અને ઉપલા અધિકારીને એટલું કહેવા માંગુ છું કે તમે એકવાર આ 3 દિવસની કામગીરીમાં આશા એમ જ કામ કર્યું ને, પણ તમે જોઈને તો જો કે તમારા બાળકોએ પિતાને કેટલા વે મળી ગયા. જાય તો કાગળ ઉપર જાય, બધું કામ જાય છે અમે કાગળ ઉપર. આશા વગરનું બધું કામ કાગળ ઉપર જાય. વસીમ ખાન, બેલીમ, જીટીવી ન્યૂઝ, માંગરોળ.